હેલો એવરીવન, વેલકમ બેક ટુ માય ચેનલ। આજે હું તમારા માટે ફટાફટ ફક્ત 5 મિનિટમાં બની જતા કેપ્સિકમના શાકની રેસીપી લઈને આવી છું, જે બધાને ખૂબ જ પસંદ આવશે। તમને મનપસંદ તમે લાલ, લીલા, પીળા કોઈ પણ કેપ્સિકમ લઈ શકો છો। અહીંયા મેં ગ્રીન કલરનું કેપ્સિકમ લીધું છે। અંદાજે 300 ગ્રામ જેટલું આ કેપ્સિકમ મેં લઈ લીધું છે। એને આપણે મીડિયમ સાઇઝના ટુકડામાં કટ કરીને લઈ લેવાનું છે। હવે આપણે કેપ્સિકમના શાકનો વઘાર કરીએ। અહીંયા મેં 2 થી 3 ચમચી જેટલું તેલ લઈ લીધું છે। એમાં અડધી ચમચી જીરું, 5 ચમચી અજમો અને 5 ચમચી વરિયાળી ઉમેરી દીધી છે। હવે સમારેલું કેપ્સિકમ અને 5 ચમચી હિંગ ઉમેરી દેવાની છે। ગેસની ફ્લેમ અહીંયા આપણે મીડિયમ ટુ લો રાખી દઈશું અને કેપ્સિકમને થોડા એવા નરમ થાય ત્યાં સુધી આપણે સાતળી લઈશું। હવે એમાં મસાલા કરીશું, જેમાં 5 ચમચી હળદર અને સ્વાદ મુજબ 1 ચમચીથી થોડું ઓછું મેં મીઠું ઉમેરી દીધું છે। એને આવી રીતે 1 થી 2 મિનિટ માટે હલાવતા રહીશું અને સાતળી લઈશું। અહીંયા તીખાસ માટે મેં અહીંયા 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને 5 ચમચી તીખી લીલી મરચીની પેસ્ટ ઉમેરી દીધી છે। તમારે તીખું ઓછું ખવાતું હોય તો લાલ મરચું સ્કીપ કરી શકો છો। હવે આ મસાલો કેપ્સિકમમાં સરસ ભળી ગયો છે। ગેસની ફ્લેમ એકદમ લો કરી દઈશું અને 5 ટેબલસ્પૂન જેટલો ચણાનો લોટ ઉપર ઉમેરી દઈશું અને એને આવી રીતે સરસ હળવા હાથે મિક્સ કરી લેવાનું છે। આપણે લોટની કચાશ જતી રહીએ ત્યાં સુધી એને સાતળવાનો રહેશે। હવે આવી રીતે થોડા પાણીના છાંટા ઉપરથી ઉમેરી દઈશું, એટલે કે 2 થી 3 ચમચી જેટલું પાણી આવી રીતે છટકોર કરીને ઉમેરવાનું અને એને સરસ રીતે સાતળી લેવાનું। અહીંયા તમે જોઈ શકો છો આપણો ચણાનો લોટ છે એ સરસ સંતળાઈ ગયો છે અને આપણી કેપ્સિકમની સબ્જી છે એ પણ રેડી થઈ ગઈ છે। આવી રીતે ચણાનો લોટ સરસ ચડી જાય ત્યાં સુધી આપણે એને કૂક કરી લેવાનું છે। હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો ફટાફટ બની જતું અને ટેસ્ટી આપણું કેપ્સિકમ ચણાના લોટનું શાક બનીને તૈયાર થઈ ગયું છે। ફ્રેન્ડ્સ, અત્યારે અમુક શાકભાજી ઓછા મળતા હોય છે તો ઘણીવાર એમ થાય કે શેનું શાક બનાવવું। એકવાર ચોક્કસથી તમે પણ આ રીતે ઘરે કેપ્સિકમનું ચણાના લોટવાળું શાક ટ્રાય કરજો, ખૂબ જ પસંદ આવશે। આ સબ્જીને તમે રોટલી સાથે ખાશો તો 2 ના બદલે 4 રોટલી ખાશો, એવું સરસ મજાનું લાજવાબ અને ચટાકેદાર બને છે અને એને તમે સાઈડ ડિશ એટલે કે સંભારા તરીકેમાં યુઝ કરી શકો છો। ફ્રેન્ડ્સ, જો તમને મારા કેપ્સિકમના શાકની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો। મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં। ફરી મળીએ, ત્યાં સુધી આવજો।